વિદ્યાર્થી મિત્રો, કોયડો 9.1 છે. એની અંદર આપણને પૂછ્યું છે કે જલીય દ્રાવણોના કરેલા નીચેના અવલોકનોને આધારે નીચેના સંયોજનોમાં ધાતુની દ્વિતીયક સંયોજકતા સૂચવો. તો આપણે ધાતુ જે છે પેલેડિયમ, નિકલ, પ્લેટિનમ, કોબાલ્ટ અને પ્લેટિનમ એની દ્વિતીયક સંયોજકતા છે સૂચવવાની છે, જણાવવાની છે કે કેટલી થાય. સૂત્રો આપણને આપ્યા છે, એક મૂળ સંયોજનો છે અને એ એક મૂળ સંયોજનો છે એ વધુ પ્રમાણમાં AgNO3 સાથે આ એકમોલ સંયોજનો અવક્ષેપણ પામતા AgCl ના મોલ એટલા આપે છે. એટલે બે મોલ 0 1 0 એટલા મોલ સિલ્વર ક્લોરાઇડ ના અવક્ષેપિત થાય છે. હવે વિચાર કરો કે અહીંયા 4 NH3 અને 2 Cl2 એમ કુલ 6 લિગેન્ડ છે. 6 લિગેન્ડ હોય ને જો સવર્ગ કૌંસની અંદર આપણે પેલેડિયમ સાથે જોડી દઈએ ને તો દ્વિતીયક સંયોજકતાથી બધાય જોડાઈ જાય અને દ્વિતીયક સંયોજકતાનું આયનીકરણ પોસિબલ નથી. એવા સંજોગોમાં પ્રાથમિક સંયોજકતાનું આયનીકરણ થાય એટલે Cl2 જે છે એ સવર્ગ કૌંસ અથવા તો સવર્ગ સ્પીસીઝની બહાર હોવા જોઈએ. હું એનું સવર્ગ સંયોજન છે બનાવું તો આપણે આવું લખીએ, Pd NH3 4 ટાઈમ આપણી પાસે જે હતા એ સવર્ગ કૌંસ પૂરો ઇન્ટુ Cl2 બરાબર. તો Ml4 પ્રકારનું સવર્ગ સંયોજન છે બન્યું. હવે આનું પ્રાથમિક સંયોજકતાનું આયનીકરણ કરીએ તો શું થાય? આનું આયનીકરણ કરીએ તો PdNH3 4 ટાઈમ્સ સવર્ગ કૌંસ પૂરો ઇન્ટુ 2Cl- અને 2+ આપણને 3 આયનો છે આયનીકરણને પરિણામે મળે. એક આ પૂરેપૂરો આયન અને 2Cl- એટલે 2Cl- અને એક સવર્ગ સ્પીસીઝ ધરાવતો આયન, એમ 3 આયનો છે છૂટા પડે. તો 2Cl- એ 2Ag+1 સાથે પ્રક્રિયા કરે તો 2AgCl બને. એટલે અહીંયા અહીંયા જુઓ તો પેલેડિયમ છે એનો સવર્ગાંક છે કેટલો બને, અહીંયા દ્વિતીયક સંયોજકતા કેટલી સંતોષાય છે તો કે NH3 છે એ એક દંતીય તટસ્થ લિગેન્ડ છે. એક દંતી છે એનો અર્થ એવો થયો કે લિગેન્ડ ની અંદર રહેલો એક પરમાણુ પોતાનું ઇલેક્ટ્રોન યુગ્મ સંક્રાંતિ તત્વના ધાતુ આયનને પ્રદાન કરે છે. તો એક લિગેન્ડ દ્વારા એક દ્વિતીયક સંયોજકતા સંતોષાય તો કુલ 4 લિગેન્ડ દ્વારા 4 દ્વિતીયક સંયોજકતા સંતોષાય. તો દ્વિતીયક સંયોજકતાની સંખ્યા છે સવર્ગાંકને સમાન હોય એટલે અહીંયા સવર્ગાંક છે કેટલો બને, 4. મતલબ કે દ્વિતીયક સંયોજકતા 4 છે કારણ કે એનો સવર્ગાંક 4 છે. એવી રીતે અહીંયા જુઓ તો અહીંયા પણ 2 મોલ HCl ઉક્ષેપિત થાય છે. તો જો NiCl2 ઇન્ટુ 6H2O એને સવર્ગ સંયોજનના સંદર્ભમાં લખીએ તો NiH2O 6 ટાઈમ ઇન્ટુ Cl2 એનું આયનીકરણ કરીએ તો NiH2O 6 ટાઈમ 2Cl- 2+ તો અહીંયા આયનીકરણથી આપણને 3 આયનો મળે. 2Cl- 2Ag+1 સાથે પ્રક્રિયા કરી 2AgCl અવક્ષેપિત થાય. તો અહીંયા તમે જુઓ તો ધાતુ જે છે નિકલ એમાં H2O એક દંતીય તટસ્થ લિગેન્ડ એકવા એક દ્વારા એક દ્વિતીયક સંયોજકતા સંતોષાય તો 6 લિગેન્ડ દ્વારા 6 દ્વિતીયક સંયોજકતા સંતોષાય છે. એટલા માટે આનો સવર્ગાંક પણ 6 છે અને દ્વિતીયક સંયોજકતા પણ 6 છે બને. તો અહીંયા દ્વિતીયક સંયોજકતા છે 6 થશે. PtCl4 2HCl અહીંયા 0 મોલ છે, AgCl છે અવક્ષેપિત થતો નથી. મતલબ કે આ પૂરું છે સવર્ગ સ્પીસીઝમાં છે. PtCl4 ઇન્ટુ HCl2 ટાઈમ સવર્ગ કૌંસ પૂરો. પ્રાથમિક સંયોજકતાથી જોડાયેલા કોઈ છે ને મતલબ એનું આયનીકરણ છે પોસિબલ નથી. એવા સંજોગોમાં 4Cl એક દંતી ઋણ આયન લિગેન્ડ અને HCl એક દંતીય ઋણ આયન લિગેન્ડ તો અહીંયા પણ ક્લોરાઇડ છે એના દ્વારા ઇલેક્ટ્રોન યુગ્મ પ્રદાન થાય છે. તો અહીંયા કુલ 6 લિગેન્ડ છે, 6 દ્વિતીયક સંયોજકતા સંતોષાય છે, સવર્ગાંક પણ 6 છે. તો અહીંયા પણ દ્વિતીયક સંયોજકતા છે એની 6 થશે. અહીંયા જુઓ તો 1 મોલ HCl અવક્ષેપિત થાય છે તો સવર્ગ સંયોજન લખીએ CO NH3 4 ટાઈમ્સ
આપણી પાસે Cl3 છે એક મોલ HCl અવક્ષેપિત થાય છે એટલે ઇનટુ Cl2 એક Cl છે અને બહારની સાઈડ લખીએ સૌર કૌંસની બહાર તો શું થયું આનું આયનીકરણ કરીએ તો શું થશે CO NH3 4 ટાઈમ્સ ઇનટુ Cl2 Cl માઈનસ અને આ પ્લસ અહીંયા પણ આપણને બે આયનો છે આયનીકરણને પરિણામે પ્રાપ્ત થાય તો આનું આયનીકરણ પ્રાથમિક સંયોજકતાનું થયું તો Cl માઈનસ Ag પ્લસ પણ સાથે પ્રક્રિયા કરી AgCl બનાવે તો અહીંયા સૌર ઘાત કેટલો થયો 4 ને 2 6 અને પાછા એક દંતીય લિગેન્ડ છે એટલે એક લિગેન્ડ દ્વારા એક દ્વિતીયક સંયોજકતા સંતોષાય છે એટલે અહીંયા પણ દ્વિતીયક સંયોજકતા 6 થશે એવી રીતે અહીંયા જોઈએ તો 0 મતલબ કે આ સૌર ઘાત સંયોજન છે Pt Cl2 NH3 2 ટાઈમ્સ આવો પ્રકારનું છે જેમાં પ્રાથમિક સંયોજકતા આયનીકરણ પામે પણ પ્રાથમિક સંયોજકતા છે નહીં એનો અર્થ અવધવ કે અમની Cl2 દ્વારા 2 અને NH3 દ્વારા 2 એમ કુલ 4 દ્વિતીયક સંયોજકતા પ્લેટિનમને સંતોષાય છે એટલા માટે દ્વિતીયક સંયોજકતા ત્યાં 4 છે વિદ્યાર્થી મિત્રો એટલા માટે આપણે કોષ્ટક લખાયું અને કહ્યું હતું કે ક્યાં લિગેન્ડ છે એ તટસ્થ છે ક્યાં એકદંતી છે ક્યાં દ્વિદંતી છે ત્રિદંતી છદંતી તો એ કોષ્ટકના આધારે તમને ખબર પડશે કે લિગેન્ડ છે એકદંતી હોય તો એક ઇલેક્ટ્રોન યુગ્મ જ પ્રદાન કરે દ્વિદંતી હોય તો એક લિગેન્ડની અંદર એના બે પરમાણુ છે પોતાના બે ઇલેક્ટ્રોન યુગ્મ સંક્રાંતિ તત્વના ધાતુ પરમાણુ કે ધાતુ આયનને પ્રદાન કરે છે તો કેટલા ઇલેક્ટ્રોન યુગ્મ લિગેન્ડ પ્રદાન કરે છે એના આધારે આપણે એને એકદંતી દ્વિદંતી ત્રિદંતી કે છદંતી છે કેતા હોઈએ છે તો લિગેન્ડ છે એકદંતી દ્વિદંતી કે ત્રિદંતી કે છદંતી છે તમને ખબર પડશે અને એના આધારે કેટલી દ્વિતીયક સંયોજકતા સંક્રાંતિ તત્વના ધાતુ આયનની સંતોષાય છે એના આધારે આપણે એની દ્વિતીયક સંયોજકતા છે નક્કી કરી શકીએ હવે આપણે દ્વિક્ષાર અને સવર્ગક્ષાર એમની વચ્ચેનો તફાવત છે સ્પષ્ટ કરવો છે ભેદ છે સ્પષ્ટ કરવો છે દ્વિક્ષાર અને સવર્ગક્ષાર વચ્ચેનો ભેદ સૌપ્રથમ આપણે દ્વિક્ષારની વાત કરીએ તો દ્વિક્ષાર કોને કહીએ તો આપણે એવું કહી શકીએ સંયોજનના નિયમ પ્રમાણે સ્વતંત્ર અસ્તિત્વ ધરાવી શકે તેવા બે કે તેથી વધુ સ્થાયી ક્ષારો સંયોજિત થઈ મૂળ ક્ષારના ગુણધર્મો ધરાવતો જ નવો ક્ષાર બને તો તેને દ્વિક્ષાર કહે છે સમજવા જેવી વાત છે સંયોજનના નિયમ પ્રમાણે સ્વતંત્ર અસ્તિત્વ ધરાવી શકે તેવા એટલે પેલા કોઈ સોલ્ટ લઈએ છીએ એનું પોતાનું અસ્તિત્વ છે એ ઓલરેડી સ્ટેબલ છે સ્થાયી છે એવા બે અથવા તો વધુ ક્ષારો કે જે સ્ટેબલ હોય છે એ સંયોજિત થઈ ભેગા થઈ બંધિત થઈ મૂળ ક્ષારના ગુણધર્મો ધરાવતો જ નવો ક્ષાર ઉત્પન્ન કરે એટલે પોતાના જેવા લાક્ષણિકતાઓ છે એવી જ લાક્ષણિકતા છે ક્ષાર બન્યા પછી એમાં ઉતરી આવે મૂળ ક્ષારના ગુણધર્મો ધરાવતો નવો ક્ષાર બને તો તેને દ્વિક્ષાર કહેવાય તો દ્વિક્ષાર બને ને ત્યારે એનું સરળ આયનોની અંદર
रूपांतरण से थई सके द्विक्षार एवो छे तेनू सादा आयनों में वियोजन थई सके छे। એને સાદા આયનોની અંદર આપણે શું કરી શકીએ છે? વિભાજિત કરી શકીએ। સાદા આયનોની અંદર રૂપાંતરિત છે એનું થઈ શકે છે, રૂપાંતરણ પોસિબલ છે। દાખલા તરીકે આપણે જે વ્યાખ્યા આપી એ મુજબ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ। દાખલા તરીકે હું પોટાશ એલમ લઉં છું, દાખલા તરીકે પોટાશ એલમ દ્વિક્ષાર છે, જેને આપણે કહીએ ફટકડી। હવે પોટાશ એલમ પોતે દ્વિક્ષાર છે, K2SO4 પોટેશિયમ સલ્ફેટ મે લીધો, તો પોટેશિયમ સલ્ફેટ નું પોતાનું સ્વતંત્ર અસ્તિત્વ છે। પોટેશિયમ સલ્ફેટ છે એ પોતે સ્થાયી છે, એની Al2SO4 થ્રાઇસ પ્લસ Al2SO4 થ્રાઇસ, તો એલ્યુમિનિયમ સલ્ફેટ છે એનું પણ પોતાનું સ્વતંત્ર અસ્તિત્વ છે અને સ્થાયી છે। प्लस 6 मोल्स ऑफ सॉरी 12 मोल्स ऑफ 24 मोल्स ऑफ H2O અને સાથે પ્રક્રિયા કરીએ, એની અંદર આપણે જલીય દ્રાવણ બનાવીએ, પાણીની અંદર પ્રક્રિયા કરીએ, તો પોટેશિયમ સલ્ફેટ અને એલ્યુમિનિયમ સલ્ફેટ એ બંને સંયોજિત થઈ અને K2SO4 Al2SO4 થ્રાઇસ 24 H2O બનાવે, જે પોટાશ એલમ છે। તો પોટાશ એલમ છે બન્યું, અહીં આપણી પાસે શરૂઆતમાં શું છે? K2SO4, તો K2SO4 જે છે એમાં K+1 છે આયન, 2K+1 SO4-2, તો K+1 છે SO4-2 છે। અહીંયા તમે જુઓ તો 2Al+3, તો Al+3 આયન છે, SO4-2 જે આમાં પણ હતો આપણે એને ભેગા કરી દઈએ છે, સંયોજિત કરી દઈએ છે, એટલે SO4-2 પણ આયન છે આમાં। તો ત્રણ પ્રકારના આયન છે, K+1, SO4-2 અને Al+3। હવે K2SO4 ની અંદર આપણે પિક્રિક એસિડ ઉમેરીએ તો પીળા ઉક્ષેપ આવે। K2SO4 ની અંદર આપણે બેરિયમ ક્લોરાઇડ છે ઉમેરીએ તો BaSO4 ના સફેદ ઉક્ષેપ મળે। Al2SO4 થ્રાઇસ જે છે એની અંદર આપણે NaOH ઉમેરીએ, સોડિયમ હાઇડ્રોક્સાઇડ, તો NaOH થ્રાઇસ ના સફેદ અવક્ષેપ, ચીકણા સફેદ અવક્ષેપ છે આપણને મળે। તો જે સ્વતંત્ર અસ્તિત્વ ધરાવી શકે ત્યારે એ ગુણાત્મક પૃથ્થકરણ છે એનું થઈ શકે છે, મતલબ કે આયનોની હાજરી છે એ નક્કી કરી શકાય। તો આ જ આયનો જે કસોટીઓ આપે છે, K+1 પિક્રિક એસિડ સાથે પીળા ઉક્ષેપ આપે, KSO4-2 BaCl2 સાથે સફેદ ઉક્ષેપ આપે છે, KL+3 એ NaOH સાથે સફેદ ચીકણા ઉક્ષેપ આપે છે, તો એવા જ ગુણધર્મો આમાં ઉતરી આવ્યા છે કે નહીં? જો એવા જ ગુણધર્મો મૂળ ક્ષારના ગુણધર્મો ધરાવતો જ નવો ક્ષાર બને, એટલે મૂળ ક્ષારમાં જે ગુણધર્મો છે એવા જ ગુણધર્મો આમાં જોવા મળે છે કે નહીં? તો કે એને સંયોજિત કર્યા પછી ફરીથી એનું ગુણાત્મક પૃથ્થકરણ કરવામાં આવે, તો અહીંયા K2SO4 Al2SO4 થ્રાઇસ 24 H2O પોટાશ એલમ ની અંદર પિક્રિક એસિડ ઉમેરીશું તો પીળા ઉક્ષેપ મળશે, જે શેની હાજરી સૂચવે છે? K+1 આયન ની હાજરી સૂચવે। આ પોટાશ એલમ નું જે દ્રાવણ છે, જલીય દ્રાવણ, એની અંદર બેરિયમ ક્લોરાઇડ ઉમેરીએ તો BaSO4 ના સફેદ ઉક્ષેપ મળશે, જે SO4-2 આયન ની હાજરી સૂચવે। પોટાશ એલમ ની અંદર આપણે NaOH છે ઉમેરીએ તો NaOH ઉમેરશું તો NaOH થ્રાઇસ એલ્યુમિનિયમ હાઇડ્રોક્સાઇડ ના સફેદ ચીકણા ઉક્ષેપ મળશે, જે Al+3 આયન ની હાજરી સૂચવે। તો એનો અર્થ હવે તો કે મૂળ ક્ષારોના ગુણધર્મ ધરાવતો જ નવો ક્ષાર છે એનું નિર્માણ થાય છે, માટે પોટાશ એલમ છે એ દ્વિક્ષાર છે। એ સિવાય અન્ય ઉદાહરણો છે આપણે લઈ શકીએ, જેમ કે કાર્નેલાઇટ, કે મોર ક્ષાર,
તો કાર્બોનેટ અને મોર ક્ષાર આ બંને પણ કેવા છે દ્વિક્ષાર છે તો કાર્બોનેટ આપણને ખબર છે KCl MgCl2 6H2O જેને આપણે કાર્બોનેટ કહીએ છે તો કાર્બોનેટ છે દ્વિક્ષાર છે મોર ક્ષાર જેને આપણે ફેરસ એમોનિયમ સલ્ફેટ કહીએ છે FeSO4 NH4 twice SO4 6H2O તો આ ત્રણેય ક્ષાર હતા એ દ્વિક્ષાર છે પોટેશિયમ કાર્બોનેટ મોર ક્ષાર ફેરસ એમોનિયમ સલ્ફેટ હવે આપણે સવર્ગ ક્ષાર છે જોવો છે વિદ્યાર્થી મિત્રો બરાબર નું સમજજો એની વ્યાખ્યા પણ એ જ રીતના આપણે આપી શકીએ કે સંયોજનના નિયમ પ્રમાણે સ્વતંત્ર અસ્તિત્વ ધરાવી શકે તેવા બે કે તેથી વધુ સ્થાયી ક્ષારો સંયોજિત થઈ મૂળ ક્ષારના ગુણધર્મ કરતા નવા જ ગુણધર્મો ધરાવતો ક્ષાર બને એટલે જે સ્વતંત્ર અસ્તિત્વ ધરાવી શકે એવો ક્ષાર છે અને એની અંદર જે ગુણધર્મો છે એ હવે સવર્ગ ક્ષાર બન્યા પછી એની અંદર હોતા નથી મૂળ ક્ષારના ગુણધર્મો કરતા નવા જ ગુણધર્મો ધરાવતો ક્ષાર બને તો એને શું કહીએ સવર્ગ ક્ષાર એટલે સવર્ગ ક્ષારની આપણે વ્યાખ્યા આપી શકીએ શું આપીશું સંયોજનના નિયમ પ્રમાણે સ્વતંત્ર અસ્તિત્વ ધરાવી શકે તેવા બે કે તેથી વધુ ક્ષારો સંયોજિત થઈ મૂળ ક્ષારના ગુણધર્મો કરતા નવા જ ગુણધર્મો ધરાવતો ક્ષાર બને ધરાવતો ક્ષાર બને તો તેને સવર્ગ ક્ષાર કહે છે શું લખતા હતા એવા જ ગુણધર્મો છે ઉતરી આવતા હતા અહીં ગુણધર્મો છે સવર્ગ ક્ષાર બન્યા પછી બદલાઈ જાય છે તેનું સાદા એનોમાં વિયોજન થઈ શકે છે દ્વિક્ષાર હોય તો એનું સાદા એનોની અંદર વિયોજન છે થઈ શકે પણ સવર્ગ ક્ષાર જે છે એને આપણે સાદા એનોની અંદર વિભાજિત કરી શકતા નથી વિયોજિત કરી શકતા નથી તેનું સાદા એનોમાં વિયોજન થતું નથી કેમ દાખલા તરીકે આપણે લઈએ કે ફોર એફિસિયન સિક્સ કે ફોર એફિસિયન સિક્સ તો કે ફોર એફિસિયન સિક્સ ની અંદર પ્રાથમિક સંયોજકતાથી કે પ્લસ વન જોડાયેલો છે તો અહીંયા કે પ્લસ વન છે એ આયનીકરણ ને પરિણામે આપણને પ્રાપ્ત થાય બીજા નંબરમાં આયનીકરણ કરીએ તો એફિસિયન સિક્સ દ્વિતીય સંયોજકતાનું આયનીકરણ થતું નથી 4 પ્લસ આયન મળે સોરી 4 માઇનસ આયન મળે તો અહીંયા K પ્લસ 1 અને એફિસિયન 6 4 માઇનસ આયન આયનીકરણને પરિણામે મળે તો અહીંયા CN માઇનસ આયન છે એ આયનીકરણથી નહીં મળે અહીંયા જોઈએ તો Fe પ્લસ 2 આયન એ Fe પ્લસ 2 આયન CN માઇનસ આયન છે એ ગુણાત્મક પૃથ્થકરણની અંદર નહીં મળે ફક્ત K પ્લસ 1 આયનની હાજરી છે જોવા મળે એટલે બે વિયોજન સાદા આયનોની અંદર વિયોજન નથી થતું નવા બે આયનો છે એ નિર્માણ પામે છે તો બેની અંદર એ પ્રકારનો ડિફરન્સ છે એ આપણને જોવા મળે છે